હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બેસન અને રવાના ઢોકળાની રેસીપી અને સાથે જ ઢોકળા સાથે ખાવાની મજા પડી જાય તેવી આપણે એકદમ ટેસ્ટી, તીખી અને ચટપટી એવી કોથમીર અને લીલા મરચાંની ચટણી પણ બનાવીશું। આ ચટણી ઢોકળા સાથે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે અને આ ઢોકળા એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે। જ્યારે પણ ઘરમાં કોઈ અચાનક મહેમાન આવી જાય ત્યારે તમે એકદમ ઝટપટ આ ઢોકળા અને ચટણી બનાવીને સર્વ કરી શકો છો અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી એવા લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને મળતી રહેશે। તો ચાલો બનાવીએ। હવે સૌથી પહેલાં આપણે ઢોકળાનું બેટર બનાવીને તૈયાર કરી લઈશું। તો આજે આપણે કોઈ પણ જાતના મેઝરિંગ કપના ઉપયોગ વગર આ રીતે બાઉલથી જ બધી વસ્તુનું માપ લઈશું। તો અહીંયા મેં એક બાઉલ ચણાનો લોટ લઈ લીધો છે અને હવે જે બાઉલથી આપણે ચણાનો લોટ લીધો હતો એ જ બાઉલથી આપણે એક બાઉલ જેટલો ઝીણો રવો લઈ લઈશું। તો અહીંયા જો ઝીણો રવો તમારા ઘરમાં ના હોય તો તમે સોજીને મિક્સર જારમાં પીસીને તેને આ રીતે ઝીણો કરી લેજો। અને હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1/8 ટીસ્પૂન એટલે કે 1 પિંચ જેટલી હળદર ઉમેરીશું। તો અહીંયા હળદર તમારે વધારે પ્રમાણમાં નથી ઉમેરવાની, ફક્ત 1 પિંચ જેટલી જ આપણે હળદર ઉમેરીશું। હવે ઢોકળામાં થોડીક મીઠાશ લાવવા માટે 1 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। અહીંયા લીલા મરચાંની પેસ્ટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો। અને હવે તેમાં અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી આદુની પેસ્ટ ઉમેરીશું। અને હવે જે વાટકીથી આપણે રવો અને બેસન લીધું હતું એ જ વાટકીથી આપણે 1 વાટકી જેટલું દહીં લઈશું। તો અહીંયા દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો। દહીં લો તો દહીં થોડું ખાટું હોય એવું લેવાનું, એટલે ઢોકળાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। અને હવે જે બાઉલથી આપણે દહીં, બેસન અને રવો લીધો છે એ જ વાટકી ભરીને આપણે પાણી લઈશું અને આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરતા જઈશું। તો આ એકદમ પરફેક્ટ ઢોકળા બનાવવા માટેનું માપ છે। જે બાઉલથી તમે ચણાના લોટનું માપ લીધું હોય એ જ બાઉલથી તમારે રવો, દહીં અને પાણીનું માપ લેવાનું છે, એટલે તમારા ઢોકળા એકદમ પરફેક્ટ બનશે। તો બિલકુલ આ જ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। તો અહીંયા મેં આ જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને બેટરને મિક્સ કરી લીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સી છે। તો અહીંયા તો જે બાઉલ ભરીને આપણે પાણી લીધું હતું તેમાં ફક્ત 1 ટેબલસ્પૂન જેટલું પાણી રહ્યું છે અને તેનો યુઝ આપણે પાછળથી કરીશું। તો હવે આપણે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો તેલ ઉમેરવાથી આપણા ઢોકળા લાંબા સમય સુધી પણ એકદમ સોફ્ટ રહેશે અને ઉપરથી બિલકુલ પણ ડ્રાય નહીં થાય। તો તેલને મિક્સ કરી લીધા પછી આપણે બેટરને લગભગ 4 થી 5 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેટી લઈશું। તો આ રીતે બેટરને એક જ ડાયરેક્શનમાં ફેટવાથી તેમાં હવાના કણ ભરાશે અને તેનાથી આપણા ઢોકળા એકદમ સરસ સ્પોન્જી બનશે। તો અહીંયા લગભગ બેટરને ફેટતા મને 4 થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણા બેટરનો કલર પહેલાં કરતાં થોડોક આછો થઈ ગયો છે અને આપણું બેટર એકદમ સરસ ફૂલીને ફ્લફી થઈ ગયું છે। તો હવે બેટરને આપણે ઢાંકીને 25 થી 30 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે તેમાં એડ કરેલો રવો એકદમ સરસ રીતે ફૂલી જશે। ત્યાં સુધી આપણે આ રીતે સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે રાખી દઈશું। તો અહીંયા મેં સ્ટીમરમાં 2 ગ્લાસ જેટલું પાણી રાખીને તેને સ્લો ગેસની ફ્લેમ પર ગરમ કરવા માટે રાખી દીધું છે। તો અહીંયા લગભગ હવે 25 થી 30 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણે બેટરમાં જે રવો એડ કરેલો તો એકદમ સરસ રીતે ફૂલી ગયો છે અને આપણા બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે ચમચીમાંથી પડી શકે તેવી પોરિંગ કન્સિસ્ટન્સી છે। જો આ સ્ટેજ ઉપર તમને થોડુંક પણ લાગતું હોય કે બેટર તમારું વધારે પડતું થીક છે તો તમે 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને તેને મિક્સ કરી શકો છો, પણ વધારે પાણી ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું। હવે તેમાં 1 ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે 1 ટેબલસ્પૂન જેટલું પાણી આપણે જે બાઉલમાં રાખ્યું હતું તે ઉમેરી દઈશું અને હવે એક જ ડાયરેક્શનમાં બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું।
તો આ રીતે ઉપરથી બેટરમાં 1 ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાથી આપણા ઢોકળામાં એકદમ સરસ જાળી પડશે અને આપણા ઢોકળા એકદમ સ્પોન્જી બનશે. તો અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મેં સ્ટીમરની પ્લેટને તેલથી એકદમ સરસ રીતે ગ્રીસ કરી લીધી હતી. હવે તેમાં બધું જ બેટર ઉમેરી દઈશું. તો અહીંયા હું થોડાક જાડા ઢોકળા બનાવી રહી છું એટલે બધું બેટર ઉમેરી રહી છું. તમે 2 પ્લેટમાં થોડું થોડું બેટર ઉમેરીને 2 પ્લેટમાં પણ ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા સ્ટીમરમાં પણ આપણું પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તૈયાર કરેલી પ્લેટને આપણે સ્ટીમરમાં રાખી દઈશું. અને હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર આપણા ઢોકળાને 10 થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો હવે લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તો આ રીતે આપણે સેન્ટરમાં છેક નીચે સુધી નાઈફ ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી નાઈફ એકદમ સરસ ક્લીન નીકળી છે, મતલબ કે આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે પ્લેટને બહાર નીકાળીને આપણે પ્લેટને થોડી વાર માટે ઠંડી થવા માટે રાખીશું. તો અહીંયા પ્લેટ એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેના પીસ કરી લઈશું. તો અહીંયા ઢોકળાના પીસ તમે તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા રાખી શકો છો. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરી દેજો, એટલે જ્યારે પણ હું મારી નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે અને આ બિલકુલ ફ્રીમાં છે. હવે ઢોકળાને આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે તેનો વઘાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા ગેસ ઉપર એક વઘાર પેન રાખી દીધું છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી ઝીણી રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સરસ રીતે ક્રેન્કલ થવા દઈશું. રાઈ એકદમ સરસ રીતે ક્રેન્કલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેમાં 5 થી 6 મીઠા લીમડાના પાન અને 1 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. અને તૈયાર કરેલા વઘારને આપણે બધા ઢોકળા ઉપર એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. તો હવે ઢોકળા સાથે ખાવાની મજા પડી જાય તેવી એકદમ ટેસ્ટી, ચટપટી અને તીખી ચટણી બનાવીશું. તો તેના માટે મિક્સર જારમાં 1 બંચ ધાણાનો આપણે કુમળા દાળખા સહિત એકદમ સારી રીતે ધોઈને ઉમેરીશું. અને હવે ચટણીને આપણે થોડીક ખાટી બનાવવા માટે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. 3 થી 4 તીખા હોય તેવા લીલા મરચાં ઉમેરીશું. અહીંયા લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને હવે ચટણીને થોડીક મીઠી બનાવવા માટે તેમાં 2 ટીસ્પૂન જેટલી આખી ખાંડ ઉમેરીશું. અને આપણી ચટણીને થોડીક થીક બનાવવા માટે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી સેવ ઉમેરીશું. અહીંયા સેવની જગ્યાએ તમે સિંગદાણા, દાળિયા કે પછી ખમણના ટુકડાનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે ચટણીને પીસવા માટે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. અને ચટણીને એકદમ સરસ રીતે પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં ચટણીને એકદમ સરસ રીતે સ્મૂથ પીસીને તૈયાર કરી લીધી છે. તો હવે એકદમ ટેસ્ટી એવા અને જાળીદાર સ્પોન્જી ઢોકળાને આપણે ચટપટી એવી કોથમીર, લીલા મરચાંની ચટણી સાથે સર્વ કરીશું. તમે ક્યારેય આ રીતે બેસન અને રવાના ઢોકળા ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આ કોથમીર, લીલા મરચાંની ચટણી સાથે આ ઢોકળા બહુ જ ટેસ્ટી એવા લાગશે અને એકદમ ઝડપથી તમે તેને બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટનને ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને સૌથી પહેલાં મળતી રહેશે. થેન્ક યુ ફોર વોચિંગ.